ઓકે, હવે જોઈએ પૃથ્વીની સપાટીથી ઊંડાઈની સાથે ફેરફાર, મીન્સ યુ વેરિએશન ઓફ જી વિથ ડેપ્થ, મોસ્ટ આઈએમપી કોન્સેપ્ટ. ઓકે, આ કન્સેપ્ટમાંથી પણ ઘણા ખરા ક્વેશ્ચન પૂછાય છે, ફોર્મ્યુલા બેઝ પણ ક્વેશ્ચન પૂછાય છે અને ગ્રાફને અનુલક્ષીને પણ આમાંથી ક્વેશ્ચન પૂછાય છે. ઓકે, તો આ ડાયાગ્રામ આપણે જોઈએ. આ પૃથ્વી છે જેનું માસ આપેલું છે એમઈ. ઓકે, હવે પૃથ્વીની સપાટી અહીંયા ડી ઇઝ ઇક્વલ ટુ ઝીરો લીધું છે, ડેપ્થ ઊંડાઈ. તો આ કેટલી ઊંડાઈ લીધી છે? અહીંયા ડી જેટલી ઊંડાઈ લીધેલી છે. પૃથ્વીની ત્રિજ્યા તો આરી છે. ઓકે, તો એટલો જે ભાગ છે એ કેટલું આવશે? તો આરી માઇનસ ડી. હવે આ જે ભાગ છે તેનું માસ કેટલું હોય છે? એમ ડેસ. ઓકે, તો અહીંયા આપણે જોઈએ, ફ્રી બોડી ડાયાગ્રામ લીધો છે. આ એમ ડેસ માસ, એમ ડીસ, આ બંને વચ્ચેનું અંતર કેટલું છે? આરી માઇનસ ડી. તો આ બે વચ્ચે ગ્રેવિટેશનલ ફોર્સ કેટલું લાગે? તો મિત્રો આપણે જોઈએ, એફ ઇઝ ઇક્વલ ટુ જી એમ ડેસ ઇન્ટુ એમ અપોન આરી માઇનસ ડી ઓલ સ્ક્વેર. અને ઇક્વેશન નંબર પણ આપી. હવે મને કહેવા પૃથ્વી છે તો ઘનતા તો સેમ જ હોવાનું છે. તો રો ઇઝ ઇક્વલ ટુ શું આવશે અહીંયા? તો એમ ઇ અપોન 4/3 πr³, ઇક્વેશન નંબર 2. ઓકે, ઈ જ માટે અહીંયા આપણે આના વિશે ડેન્સિટી કેટલી આવશે? રો ઇઝ ઇક્વલ ટુ એમ ડેસ અપોન 4π3 πr - d, અને બ્રેકેટમાં આર માઇનસ ડી નો ક્યુબ. તો આને ઇક્વેશન નંબર 3 આપી દો. સમીકરણ ઇક્વેશન નંબર 2 અને 3 બંનેને કમ્પેર કરી નાખો તો એમ ડેસ ઇઝ ઇક્વલ ટુ શું આવશે? એમ બ્રેકેટમાં આર માઇનસ ડી હોલ નો ક્યુબ અપોન આર ક્યુબ, ઇક્વેશન નંબર 4. તો સમીકરણ 4નું મૂલ્ય સમીકરણ 1માં મૂકવામાં આવે. ઓકે, અને આ ક્વેશ્ચનને સોલ્વ કરવામાં આવે તો આપણને શું મળશે? ઝી ડેસ ઇઝ ઇક્વલ ટુ જી 1 - d અપોન આર. જો તમે વેલ્યુ પુટ કરો તો આ કેન્સલ થઈ જશે. ઓકે, તો અહીંયા શું મળશે આપણે? જી એમ ઈ એમ આર માઇનસ ડી અપોન આર ક્યુબ. અહીંયાથી આર જે છે એને શું કરી નાખો? કોમન કાઢી નાખો તો 1 - d અપોન આર ઈ આર ઈ આર કેન્સલ થઈ જશે. તો અહીંયા શું વધશે? સ્ક્વેર જી એમ અપોન આર સ્ક્વેર ઇન્ટુ એમ બ્રેકેટમાં 1 - d અપોન આર. તો આને શું લખાશે? સ્મોલ જી. તો એફ ઇઝ ઇક્વલ ટુ એમ જી બ્રેકેટમાં 1 - d અપોન આર. અહીંયા ન્યૂટનના ગતિના બીજા નિયમ ઉપરથી બરાબર છે. જી ડેસ ઇઝ ઇક્વલ ટુ શું આવશે? જી બ્રેકેટમાં 1 - d અપોન આર. આ સૂત્ર, આ પણ કન્સેપ્ટ મોસ્ટ આઈએમપી. ઓકે, નીટ અને જેડબલી એમ્સ સ્પીડસેટ જેવી એક્ઝામ આપવી છે, સારો સ્કોર લાવો છે બરાબર, તો આ કન્સેપ્ટને વેરી ડીપમાં, ખૂબ જ ડીપમાં એને સમજી અને એને યાદ રાખી લો. ઓકે, હવે પછીના વિડીયોમાં આપણે એનો ગ્રાફ જોઈએ બરાબર છે, ઊંડાઈ સાથે, ઊંચાઈ સાથે અને સપાટી પર. ઓકે, જેના મૂલ્યમાં કેટલો ફેરફાર થાય તેનો ગ્રાફ કઈ રીતના છે એના વિશે જોઈશું.